हेलो, गुड मॉर्निंग स्टूडेंट्स, हाउ आर यू ऑल? वी आर मीटिंग आफ्टर मैनी डेज. टुडे वी आर गोइंग टू स्टार्ट अप विद द सेशन ऑफ मैनेजमेंट ऑफ इंडस्ट्रियल रिलेशंस. सो हियर वी आर मीटिंग अगेन विद द सेशन ऑफ इंडस्ट्रियल रिलेशंस. आई ऑल वेलकम यू टू माई क्लास. आई नो इट हैज़ बीन अ लॉन्ग टाइम सिंस वी मेट. सो हियर नाउ वी आर मीटिंग अगेन with the session. Now we are going to start up with, as you all know, we were studying unit number 2, industrial disputes, right? And last topic is left for studying today, that is legal provisions under Industrial Dispute Act 1947. So this is the topic that we are going to study today. Legal provisions for solving industrial disputes in India. So there are certain legal provisions for solving disputes in India. So legal provisions for solving industrial disputes in India. Prevention of industrial disputes is better than its cure. This is the famous saying, right? તમને બધાને ખબર છે કે disputes create થાય અને પછી તમે solve કરો એના કરતાં એ better છે કે you prevent industrial disputes. You try to prevent disputes. This is more better. Same way with any company. કોઈ ભી કંપનીમાં જ્યારે disputes create થાય છે તો એ disputesને તમે prevent કરો એ વધારે better છે, right? By not paying proper attention to the solution of industrial disputes, only efforts are made to prevent disputes. अगर जो तमे कोई भी कंपनी में dispute solution ऊपर ध्यान नहीं आपता, right? तो शू थशे के वो आगर जता मोटा problem create थई शके छे. So you have to see that you have to make every efforts to prevent disputes rather than after disputes occurs and then you solve it. Prevention is always better than cure. Disputes hamesha tame prevent karo e vadhare better che. Next, legal provisions of industrial disputes. There are certain legal provisions for solving industrial disputes. Before this, we had studied many ways of solving disputes. There are many simple ways to solve the disputes, but today we are going to study what are the legal provisions. Legally, what is right and what is wrong in solving the disputes that we are going to study today. First will be works committee. Right? First committee for solving the dispute will be works committee. In the industry establishment where there are 100 or more workers, then instructions can be given by government to improve employer-employee relations. Right? જ્યાં ભી 100 કે એના કરતાં વધારે વર્કર કામ કરે છે એ જગ્યાએ ગવર્મેન્ટ આવીને ઇન્સ્ટ્રક્શન્સ આપે છે એઝ ટુ હાઉ ટુ સોલ્વ ધ ડિસ્પ્યુટ્સ. એન્ડ ધ ફર્સ્ટ લીગલ પ્રોવિઝન ઇઝ વર્ક્સ કમિટી. ડિસ્પ્યુટ્સ કેન બી સોલ્વડ બાય વર્ક્સ કમિટી. સિલેક્શન ઓફ વર્કર્સ રિપ્રેઝન્ટેટિવ would be done after mutual consultation. Right? You have to mutually consult each other. તમારે વર્કરને કન્સલ્ટ કરવાના છે મેનેજમેન્ટે અને વર્કરે પણ મેનેજમેન્ટની પરમિશન વગર કંઈ કરવાનું નથી. યુ હેવ ટુ બી ઇન અ મ્યુચ્યુઅલ કન્સલ્ટેશન. મ્યુચ્યુઅલી અગ્રી કરવાનું છે એન્ડ ધેન ઓનલી યુ હેવ ટુ મૂવ યોર ડિસ્પ્યુટ્સ ટુવર્ડ્સ વર્ક્સ કમિટી. ધેર વિલ બી ઇક્વલ રિપ્રેઝન્ટેશન ઓફ બોથ ધ પાર્ટીઝ. Right, both the parties will be able to equally represent it. Workers will also get a chance to represent and management will also get a chance to represent their side. એ બંને possible છે. તો every party will get equal opportunity to represent their side. The decision of works committee would be advisory and not binding. Students, this you have to keep into mind.
वर्क्स कमिटी जे कोई भी डिसीशन आपे छे विल बी एडवाइसरी। अगर तमने अप्रोप्रिएट लागे, बन्ने पार्टी ने अप्रोप्रिएट लागे, तो तमारे ए डिसीशन फॉलो करवानुं छे। एंड इट इज़ नॉट बाइंडिंग, राइट? ई कम्पलसरी फॉलो नथी करवानुं। अगर तमने एम लागे बन्ने पार्टी म्यूचुअली अग्री थाय तो ज तमारे डिसीशन फॉलो करवानुं छे। इट इज नॉट बाइंडिंग, इट इज नॉट कम्पलसरी, कम्पलसरीली तमारे ए फॉलो करवानी जरूर नथी। डेली रूटीन प्रॉब्लम्स ऑफ इंडस्ट्रियल यूनिट लाइक वेजेस, बोनस, वर्किंग अवर्स, कंडीशन्स, डिसिप्लिन कैन बी डिस्कस्ड एंड कमिटी विल ट्राई टू फाइंड आउट सोल्यूशन सो दैट डिस्प्यूट्स कैन बी अवॉइडेड। आ बधा રૂટીન પ્રોબ્લેમ્સ છે, રાઈટ? વેજીસના, બોનસના, અવર્સના, જનરલી વર્કર હેવ અ પ્રોબ્લેમ, ધીસ ઓલ પ્રોબ્લેમ ઇન ઓલ ધ ઇન્ડસ્ટ્રી, ડિસિપ્લિન ઇશ્યુઝ હોય, રાઈટ? તો ધેટ કેન બી ડિસ્કસ્ડ એન્ડ વર્ક્સ કમિટી ટ્રાય ટુ ફાઇન્ડ આઉટ સોલ્યુશન, રાઈટ? વર્ક્સ કમિટી ટ્રાય કરે છે કે સોલ્યુશન ફાઇન્ડ આઉટ થાય સો દેટ ધ ડિસ્પ્યુટ્સ આર અવોઇડેડ, એટલે ગમે તેમ કરીને ડિસ્પ્યુટ્સ અવોઇડ થઈ શકે, ઓકે? સો વર્ક્સ કમિટીનું આ કામ છે। સેકન્ડ વિલ બી કન્સિલિએશન ઓફિસર, રાઈટ? સેકન્ડ વિલ બી કન્સિલિએશન ઓફિસર। ઇફ ધ વર્ક્સ કમિટી ફેલ્સ ઇન બ્રિંગિંગ આઉટ સોલ્યુશન ટુ કોમ્પ્લેક્સ પ્રોબ્લેમ્સ, ધ ગવર્મેન્ટ કેન અપોઇન્ટ કન્સિલિએશન ઓફિસર ટુ સોલ્વ ઇટ। ઘણીવાર એવું થાય કે ફર્સ્ટ સ્ટેપમાં વર્ક્સ કમિટી ફેલ થાય છે, રાઈટ? કેનોટ સોલ્વ ધ પ્રોબ્લેમ, ધેન એટ ધેટ ટાઈમ, રાઈટ, વોટ કેન બી ડન? ગવર્મેન્ટ કેન અપોઇન્ટ કન્સિલિએશન ઓફિસર ટુ સોલ્વ ધ પ્રોબ્લેમ। ગવર્મેન્ટ વિલ અપોઇન્ટ વન કન્સિલિએશન ઓફિસર, વન મીડિએટિંગ ઓફિસર ટુ સોલ્વ ધ પ્રોબ્લેમ। ગવર્મેન્ટ અપોઇન્ટ્સ ઓફિસર ફોર સ્પેસિફિક ઇન્ડસ્ટ્રી ઓર એરિયા, રાઈટ? ગવર્મેન્ટ શું કરે છે? ઓફિસર અપોઇન્ટ કરે છે, સેના માટે? સ્પેસિફિક ઇન્ડસ્ટ્રી અને એરિયા માટે, ફોર અ સ્પેસિફિક એરિયા, ફોર અ સ્પેસિફિક ઇન્ડસ્ટ્રી। કન્સિલિએશન ઓફિસર ત્યાં જાય અને મીડિએટ કરે છે। આની પહેલાં કન્સિલિએશનનો મિનિંગ ઓલરેડી આપણે સમજી ગયા છીએ, રાઈટ? મીન્સ મીડિએટિંગ, યુ આર મીડિએટિંગ એન ઇશ્યુ, એને કન્સિલિએશન કહેવામાં આવે છે। કન્સિલિએટરી ઓફિસર ઇન્વેસ્ટિગેટ્સ પ્રોપરલી એન્ડ ક્રિએટ્સ બેકગ્રાઉન્ડ ફોર પીસફુલ કોમ્પ્રોમાઇઝ। કન્સિલિએટર ઓફિસર શું કરે છે? હી ઇન્વેસ્ટિગેટ ધ પ્રોબ્લેમ, મીડિએટ ધ પ્રોબ્લેમ એન્ડ ક્રિએટ અ બેકગ્રાઉન્ડ ફોર પીસફુલ કોમ્પ્રોમાઇઝ, કે કોમ્પ્રોમાઇઝ ઉપર તમે આવી શકો એવું બેકગ્રાઉન્ડ ક્રિએટ કરે છે, કે યુ કેન રીચ અ કોમ્પ્રોમાઇઝ। એઝ સૂન એઝ હી રિસીવ્સ નોટિસ ઓફ સ્ટ્રાઇક ઓર લોકઆઉટ, હી કોન્સ્ટન્ટલી ટ્રાઇઝ ફોર કોમ્પ્રોમાઇઝ, રાઈટ? એઝ સૂન એઝ યુ રિસીવ ધ નોટિસ, નોટિસ મળે છે ને સ્ટ્રાઇકની કે લોકઆઉટની, બરાબર, એ શું ત્યારે કરે છે? કોન્સ્ટન્ટલી ટ્રાય કરે છે કે વર્કર્સ અને મેનેજમેન્ટ વચ્ચે કોમ્પ્રોમાઇઝ થઈ જાય એન્ડ પીસફુલી દે રીચ આઉટ એની સોલ્યુશન। ઓફિસર હેઝ ટુ સબમિટ હિઝ રિપોર્ટ વિધિન 14 days ટુ ગવર્મેન્ટ। ઓફિસરે શું કરવાનું છે? વિધિન 14 days ગવર્મેન્ટને રિપોર્ટ સબમિટ કરી દેવાનો છે કે એને કયા ઇશ્યુમાં કઈ એક્શન લીધેલી છે અને એનો આઉટકમ શું આવેલો છે। વિધિન 14 days હી હેઝ ટુ કમ્પ્લીટ ઓલ ધીસ થિંગ્સ। ઓકે, નાવ થર્ડ વિલ બી કન્સિલિએશન બોર્ડ। ઇફ ધ કન્સિલિએશન ઓફિસર ઓલ્સો ફેલ્સ ટુ સોલ્વ ધ ડિસ્પ્યુટ્સ, ધેન સ્ટેટ ગવર્મેન્ટ અપોઇન્ટ કન્સિલિએશન બોર્ડ। ઘણીવાર એવું થાય છે કે સેકન્ડ સ્ટેપમાં કન્સિલિએશન ઓફિસર પણ સોલ્યુશન સારું આપી શકતા નથી, હી ઇઝ અનએબલ ટુ ગીવ ધ સોલ્યુશન, ધેન એટ ધેટ ટાઈમ કન્સિલિએશન બોર્ડ ઇઝ અપોઇન્ટેડ બાય ધ સ્ટેટ ગવર્મેન્ટ ટુ સોલ્વ ધ ડિસ્પ્યુટ। ધ બોર્ડ કન્સિસ્ટ ઓફ 2 to 4 મેમ્બર્સ એન્ડ 1 ન્યુટ્રલ ચેરમેન। બોર્ડમાં કેટલા જણા હોય છે? 2 to 4 મેમ્બર્સ હોય છે અને એક ચેરમેન હોય છે કે જે બધું સંભાળે, રાઈટ? સો ચેરમેન વિલ ગીવ અ ફાઇનલ ડિસિશન એન્ડ ધેટ 2 to 4 મેમ્બર્સ વિલ ઇન્વેસ્ટિગેટ ધ પ્રોબ્લેમ, ઇવેલ્યુએટ ધ પ્રોબ્લેમ
and then give certain suggestions. Board also tries to make happy compromise. Right? Board શું ટ્રાય કરે છે એ ગમે તેમ કરીને પીસફુલ હેપી કોમ્પ્રોમાઇઝમાં એ પહોંચી શકે, એ રીચ કરી શકે. રાઈટ? બોર્ડ ઓલ્સો ટ્રાઈસ ધેટ. એઝ બોથ ધ પાર્ટી સિટ અક્રોસ ધ ટેબલ, વોટ એવર મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઓર ડાઉટ કેન બી ઇમિડિયેટલી સોલ્વ એઝ ઈચ અધર્સ પોઈન્ટ ઓફ વ્યૂ ઇઝ મેડ ક્લિયર. The possibility of compromise increases. Right? હવે એનો મેઇન એમ શું હોય છે? Sitting across the table. Workers and management both are sitting across the table. અને જે કોઈ બી મિસઅન્ડરસ્ટેન્ડિંગ કે ડાઉટ થાય એ સામસામે બેસી અને સોલ્વ કરી શકે છે. તમે જ્યારે સામસામે બેસો છો ત્યારે ઓબ્વિયસ વસ્તુ છે કે યુ કેન સ્પીક યોર માઇન્ડ આઉટ કે યુ હેવ ધીસ પ્રોબ્લેમ એન્ડ ધેટ પાર્ટી હેઝ ધીસ પ્રોબ્લેમ. તો આરામથી તમારો વ્યૂ પોઈન્ટ ક્લિયર થઈ જાય છે કે વોટ ઇઝ યોર વ્યૂ પોઈન્ટ એન્ડ વોટ ઇઝ ધ સોલ્યુશન. વેન એવર યુ આર સિટિંગ અક્રોસ વિથ ઇચ અધર એટ ધેટ ટાઈમ ધ પોસિબિલિટી ઓફ કોમ્પ્રોમાઇઝ ઇન્ક્રીઝીસ. રાઈટ? જ્યારે તમે સામસામે બેસો છો ત્યારે કોમ્પ્રોમાઇઝની પોસિબિલિટી ઇન્ક્રીઝ થઈ જાય છે અને તમે આરામથી એક સોલ્યુશન કે સજેશન પર પહોંચ. So this is a good solution of conciliation board, right? You can easily reach any of the solution and you can easily reach a compromise. Next, fourth will be now court of inquiry. This will be the fourth point. When even conciliation board fails, then government appoints a court of inquiry. હવે fourth step છે court of inquiry. જ્યારે first ત્રણેય step fail થઈ જાય છે ત્યારે fourth step that is court of inquiry incorporationમાં આવે છે. Right? Court of inquiry government appoint કરે છે. The court of inquiry consists of one or more neutral person. રાઈટ? કોર્ટ ઓફ ઇન્ક્વાયરી શું કન્સિસ્ટ કરે છે? વન ઓર મોર ન્યુટ્રલ પર્સન. ન્યુટ્રલ પર્સન મીન્સ એવા પર્સન કે જે વર્કર સાથે પણ કનેક્ટેડ નથી અને મેનેજમેન્ટ સાથે પણ બિલકુલ કનેક્ટેડ નથી. રાઈટ? એવા લોકોને કોર્ટ ઓફ ઇન્ક્વાયરીમાં અપોઇન્ટ કરવામાં આવે છે. દે આર ન્યુટ્રલ, દે આર નોટ ઇન અ રિલેશન વિથ વર્કર્સ ઓર મેનેજમેન્ટ. બ્લડ રિલેશન નથી કે એમને પણ કોઈ રિલેશન નથી. રાઈટ? નાઉ ઇટ્સ મેઇન ફંક્શન ઇઝ ટુ કેરફુલી ઇન્વેસ્ટિગેટ ધ ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ્સ એન્ડ પ્રિપેર અ રિપોર્ટ ઓન ઇટ. રાઈટ? કોર્ટ ઓફ ઇન્ક્વાયરીનું મેઇન ફંક્શન શું છે? તો કે યુ આર ઇન્વેસ્ટિગેટિંગ ધ ડિસ્પ્યુટ્સ એન્ડ પ્રિપેરિંગ અ રિપોર્ટ ઓન ઇટ. એ લોકો શું કરે છે? જેમ આગલા ચાર કન્સિલિયેશન ઓફિસર, વર્ક્સ કમિટી, કન્સિલિયેશન બોર્ડ જે કરે છે એ જ કોર્ટ ઓફ ઇન્ક્વાયરી પણ કરે છે. ઇન્વેસ્ટિગેટિંગ ધ ડિસ્પ્યુટ્સ, ફાઇન્ડિંગ આઉટ ધ કોઝિસ ઓફ ધ ડિસ્પ્યુટ્સ એન્ડ ધેન એટ લાસ્ટ પ્રિપેરિંગ અ રિપોર્ટ ઓન ઇટ કે વોટ આર ધ કોઝિસ ઓફ ડિસ્પ્યુટ્સ, શું કામ ડિસ્પ્યુટ્સ થયા છે. રાઈટ? એન્ડ વોટ આર ધ પ્રોબેબલ એન્ડ પોસિબલ સજેશન્સ, વધારે પોસિબલ સજેશન્સ શું છે. એના માટે કોર્ટ ઓફ ઇન્ક્વાયરીને બેસાડવામાં આવતા હોય છે. સો ધીસ આર ધ ફોર સ્ટેપ્સ. અગર આ ચારેય સ્ટેપ્સમાં તમે સક્સેસ નથી જાતા તો હજી એક ફિફ્થ સ્ટેપ છે, પણ વોટ ઇઝ ધ પોસિબલ થિંગ કે આ ચાર લીગલ પ્રોવિઝન્સ છે. રાઈટ? આ ગવર્મેન્ટના સુપરવિઝનની અંડર થાય છે. તો અગર વર્ક્સ કમિટી ફેલ થાય તો ગવર્મેન્ટ કન્સિલિયેશન ઓફિસર અપોઇન્ટ કરે છે. કન્સિલિયેશન ઓફિસર ફેલ થાય તો ગવર્મેન્ટ કન્સિલિયેશન બોર્ડ અપોઇન્ટ કરે છે અને કન્સિલિયેશન બોર્ડ ફેલ થાય તો કોર્ટ ઓફ ઇન્ક્વાયરી અપોઇન્ટ કરવામાં આવે છે. રાઈટ? તો ધીસ થિંગ્સ યુ હેવ ટુ કીપ ઇન માઇન્ડ.
Now, fifth will be industrial tribunal. Students, a last step che. Industrial tribunal is the last step. Right? First four steps thi jo. Solution nikadtu nathi. He kai outcome avtu nathi. To fifth will be industrial tribunal. If there is no solution found by above methods, then government can appoint industrial tribunal. अगर ऊपर ने कोई भी मेथड थी कोई भी सॉल्यूशन आउ तो न थी तो एट दैट पॉइंट ऑफ टाइम इंडस्ट्रियल ट्रिब्यूनल्स अपॉइंटमेंट इज नेसेसरी एंड दिस इज द लास्ट स्टेप एंड एफर्ट बाय गवर्नमेंट टू सॉल्व द प्रॉब्लम. गवर्नमेंट अपॉइंट्स अ पर्सन हैविंग इक्विवेलेंट क्वालिफिकेशंस फॉर जज ऑफ डिस्ट्रिक्ट कोर्ट और हाई कोर्ट. राइट, गवर्नमेंट एवं पर्सन ने अपॉइंट करे छे कि जेनी पासे इक्विवेलेंट क्वालिफिकेशन होय जेवा के जज ऑफ डिस्ट्रिक्ट कोर्ट और हाई कोर्ट. दैट पर्सन इज अपॉइंटेड एज अ डिसीशन मेकर फॉर इंडस्ट्रियल ट्रिब्यूनल. द पर्सन हैज़ अ डिग्री इक्विवेलेंट एंड क्वालिफिकेशन इक्विवेलेंट टू अ जज ऑफ डिस्ट्रिक्ट कोर्ट. एवं कोई भी जज ने इंडस्ट्रियल ट्रिब्यूनल में अपॉइंट करवामां आवे छे. ट्रिब्यूनल कैरीज आउट इट्स फंक्शन जस्ट लाइक अ कोर्ट. राइट, ट्रिब्यूनल नु फंक्शन कोर्ट जेवू ज सेम टू सेम होय छे. जस्ट लाइक अ कोर्ट. राइट, कोर्ट डिसीशन आपे केवी रीते बन्ने पार्टी ने सांभळे छे. बराबर, कलेक्ट द प्रूफ, स्टडीज द प्रूफ, इवेल्युएट्स द प्रूफ. राइट, एंड देन गिव्स द जजमेंट और गिव्स द डिसीशन. तो આવી રીતે ટ્રિબ્યુનલ ઓલ્સો ફંક્શન્સ જસ્ટ લાઇક અ કોર્ટ. ટ્રિબ્યુનલ સબમિટ્સ ઇટ્સ રિપોર્ટ એઝ અર્લી એઝ પોસિબલ. જેટલું જલ્દી થાય એટલું ટ્રિબ્યુનલ પોતાનો રિપોર્ટ સબમિટ કરી દે છે. રાઇટ, આફ્ટર સેટિંગ ધ જજમેન્ટ ધ ગવર્મેન્ટ કેન પબ્લિશ ઇટ વિધિન 30 ડેઝ ઓર આફ્ટર 30 ડેઝ ઓફ ડિક્લેરેશન ઓફ ધ જજમેન્ટ. It is implemented and it continues such implementation for a year, though the government can increase or reduce the time limit. હવે એકવાર જ્યારે ટ્રિબ્યુનલ જજમેન્ટ આપી દે છે ત્યારે ગવર્મેન્ટ એ જજમેન્ટને વિધિન 30 ડેઝ પબ્લિશ કરે છે, ઓફિશિયલી ડિક્લેર કરે છે વિધિન 30 ડેઝ. રાઇટ, વિધિન 30 ડેઝ ડિક્લેર કરવામાં આવે છે એન્ડ આફ્ટર 30 ડેઝ ઓફ ડિક્લેરેશન ઓફ જજમેન્ટ This is implemented. Judgment ને implement કરવામાં આવે છે. Means, simple વસ્તુ છે કે એકવાર tribunal judgment આપે છે એના 30 ડેઝ within government એને પબ્લિશ કરે છે અને પછીના 30 ડેઝની અંદર એ જજમેન્ટને ઇમ્પ્લિમેન્ટ કરવાનું રહે છે. કંપનીએ ઇમ્પ્લિમેન્ટ કરવું પડે છે. ઇટ ઇઝ કમ્પલસરી એન્ડ બાઇન્ડિંગ બીકોઝ દિસ ઇઝ ધ લાસ્ટ સ્ટેપ ઓફ સોલ્વિંગ ધ ડિસ્પ્યુટ. આ ડિસ્પ્યુટ સોલ્વ કરવાનો લીગલ લાસ્ટ સ્ટેપ છે. સો ધ જજમેન્ટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ ટ્રિબ્યુનલ ઇઝ કમ્પલસરી એન્ડ બાઇન્ડિંગ ટુ ધ કંપની. વર્કર્સને પણ ફોલો કરવું પડે છે અને મેનેજમેન્ટને પણ કમ્પલસરીલી ફોલો કરવું પડે છે. એન્ડ ઇટ કન્ટિન્યુઝ સચ ઇમ્પ્લિમેન્ટેશન ફોર અ યર ધો ધ ગવર્મેન્ટ કેન ઇન્ક્રીઝ ઓર રિડ્યુસ ધ ટાઈમ લિમિટ. અને જે બી જજમેન્ટ હોય એ કમ્પલસરીલી કંપનીને ગમે કે ન ગમે કમ્પલસરીલી ફોર 1 યર એને ઇમ્પ્લિમેન્ટ કરવાનું કંપનીમાં રહે છે. એન્ડ દેટ ઇઝ કમ્પલસરી એન્ડ ઓર્ડર ગીવન બાય અ ગવર્મેન્ટ દેટ ફોર 1 યર ધ કંપની હેઝ ટુ ઇમ્પ્લિમેન્ટ ધ જજમેન્ટ. હા, સેકન્ડ કન્ડિશન ઇઝ ગવર્મેન્ટના હાથમાં છે. અગર એને ટાઈમ લિમિટ ઇન્ક્રીઝ કે રિડ્યુસ કરવી હોય 1 યર જજમેન્ટની તો કરી શકે છે. અગર ગવર્મેન્ટને એમ થાય કે 1 યર કરતાં ઓછા ઇમ્પ્લિમેન્ટ કરે દેન ઇટ ઇઝ ફાઇન. અને અગર ગવર્મેન્ટને એમ થાય કે 1 યર કરતાં વધારે ઇમ્પ્લિમેન્ટ કરે દેન ઓલ્સો ઇટ ઇઝ ફાઇન બીકોઝ ઇન્ડસ્ટ્રીયલ ટ્રિબ્યુનલ એટ લાસ્ટ ઇઝ ગવર્મેન્ટ્સ બોડી. રાઇટ, ઇટ ઇઝ અપોઇન્ટેડ બાય ગવર્મેન્ટ સો ગવર્મેન્ટ કેન ગવર્મેન્ટ હેઝ ધ પાવર ટુ ચેન્જ ધ ડિસિશન ગિવન બાય ઇન્ડસ્ટ્રીયલ ટ્રિબ્યુનલ. બટ Company does not have the power to change the decision. Company has to finally follow the decision given by industrial
Tribunal. So now, students, conclusion of this topic as well as conclusion of the chapter, right after this presentation or after this lecture, our unit number 2 comes to an end. If any party requests state government to solve his disputes out of 5 above methods, accordingly, the government appoints conciliatory officer, conciliation board, court of inquiry and industrial tribunal. अगर कोई भी पार्टी रिक्वेस्ट करे छे स्टेट गवर्नमेंट ने राइट के इफ दे वॉन्ट टू सॉल्व द डिस्प्यूट्स थ्रू एनी ऑफ द अबव फाइव मेथड्स राइट देन गवर्नमेंट कैन अपॉइंट एनी ऑफ द कंसिलिएशन ऑफिसर कंसिलिएशन बोर्ड कोर्ट ऑफ इन्क्वायरी और इंडस्ट्रियल ट्रिब्यूनल जे गवर्नमेंट ने अपॉइंट करव हो अपॉइंट कर सके डिस्प्यूट सॉल्व करी सके स्टेट गवर्नमेंट हियर रिफर्स टू अप्रोप्रिएट गवर्मेंट घनी जगह सेंट्रल गवर्मेंट डिशीशन लागू पड़ता हो तो एवं रीते घनी जगह स्टेट गवर्मेंट लागू पड़ता हो तो एवं रीते इफ द डिस्प्यूट अराइजिज इन पब्लिक यूटिलिटी प्रोडक्ट इंडस्ट्री इफ इंडस्ट्रियल डिस्प्यूट्स अराइजिज धेन द गवर्मेंट कम्पल्सरीली अलॉट्स इलीगल स्ट्राइक्स और लॉकआउट इफ एनी एडवांस नोटिस इज नॉट इश्यूड इन सच इंडस्ट्रीज If the dispute arises in public utility product, industry, public utility, government services માં કઈ ભી dispute arise થાય છે તો પછી government compulsorily allots illegal strikes or lockout. તો પછી government unit જે હોય છે એટલે government strike ને worker જે strike કરી હોય government offices માં એને illegal પણ જાહેર કરી શકે છે or else government lockout પણ declare કરી શકે છે કેમ કે ગવર્મેન્ટ પાસે 100% પાવર છે વાય બિકોઝ ધેટ યુનિટ ઇઝ ઓફ ગવર્મેન્ટ એન્ડ ધેટ યુનિટ ઇઝ ઓલ્સો રન બાય ગવર્મેન્ટ એટલા માટે ગવર્મેન્ટ પાસે પૂરેપૂરો પાવર છે કોઈ બી સ્ટ્રાઇકને ઇલીગલ ડિક્લેર કરવાનો ઓર એલ્સ ગમે ત્યારે લોકઆઉટ ડિક્લેર કરવાનો ઇટ ઇઝ પોસિબલ ધોઝ પાર્ટિસિપેટિંગ ઇન illegal strike or lockout are liable to fine or imprisonment or both agar government koi bhi strike ne illegal declare kare che ane e chhata pan ema workers participate kare che then lockout are liable or there is a lockout or fine or imprisonment to shu thai ke fine thai shake ane imprisonment pan thai shake che certain amount no fine pan pay kari વર્કર ઉપર થઈ શકે છે ઓરલ્સ એટલે કોને જેલમાં પણ જવું પડે છે દેર કેન બી અ ઇમ્પ્રિઝનમેન્ટ ધ ગવર્મેન્ટ હેઝ બીન એમ્પાવર્ડ ટુ ડિક્લેર આયર્ન કોલ સિમેન્ટ ઇન્ડસ્ટ્રીઝ એઝ વેલ એઝ ડિફેન્સ યુનિટ હોસ્પિટલ બેંક એક્સેટ્રા એઝ પબ્લિક યુટિલિટી ઇન્ડસ્ટ્રી રાઇટ ગવર્મેન્ટ હેઝ બીન એમ્પાવર્ડ ગવર્મેન્ટ પાસે પાવર છે to declare iron, coal, cement industries as well as defense unit and a public utility industry means government industry તરીકે ગમે ત્યારે ડિક્લેર કરી શકે છે આ બધી ઇન્ડસ્ટ્રીઝ ગવર્મેન્ટની અંડરમાં જ છે પણ છતાં બી પ્રાઇવેટ ફર્મ્સમાં પણ સપોઝ પ્રાઇવેટ હોસ્પિટલ છે કે પ્રાઇવેટ સિમેન્ટ કંપની છે એમાં બી અગર કંઈ ડિસ્પ્યુટ્સ ક્રિએટ થાય છે રાઈટ તો એટ ધેટ પોઈન્ટ ઓફ ટાઈમ ગવર્મેન્ટ એને ઇલીગલ ડિક્લેર કરી શકે છે અને ગવર્મેન્ટ એને કોઈ બી ઇન્ડસ્ટ્રીને પોતાની ગણાવી શકે છે અને કબજો મેળવી શકે છે ઓકે સ્ટુડન્ટ્સ સો હિયર વી કમ ટુ ધ એન્ડ ઓફ ધ ચેપ્ટર એન્ડ ઓફ ધ યુનિટ ધીસ ઇઝ ઓલ અબાઉટ યુનિટ નંબર 2 ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ્સ રાઈટ આ લેક્ચર આપણે ઘણા ટાઈમ પછી આવ્યો છે સો આઈ અર્જ યુ ઓલ ટુ પ્લીઝ make the notes properly okay so in now next lecture we will start with next chapter now unit 1 is completed unit 2 is completed now from next lecture we are going to start up with unit number 4 right unit number 3 nahi that is law so we will study at last we are going to start up with unit number
4 from the next chapter. So be ready. Until now, complete the notes of unit number 1 and unit number 2. Okay, so now meet you tomorrow. Till then, take care and thank you, students.